સાંજ માટે કે બપોર માટે વિચારતા હોય કે શું બનાવું, અને જો ઘરમાં કંઈ શાકભાજી ન હોય તો આજે આપણે ઢાબા જેવું ટેસ્ટી કાઠિયાવાડી ઢોકળીનું શાક અને સાથે પડવાળા પરાઠા બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવવાનું ભૂલતા નહીં. તો ચાલો બનાવીએ. તો પહેલાં આપણે ઢોકળી બનાવવાની છે, એના માટે એક પેનમાં એક કપ પાણી મેં ગરમ કરવા મૂક્યું છે. એ જ કપથી આપણે ચણાનો લોટ લેશું, તો ખાસ ધ્યાન રાખવાનું છે. અને પાણી આ રીતે ઉકળવા લાગે એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને સાથે અડધી ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. મિક્સ કરી દઈશું અને સારી રીતે 2-3 મિનિટ માટે એને ઉકળવા દઈશું. 3-1 મિનિટ જેવું થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું. મેં મીડિયમ ફ્લેમ પર 3 મિનિટ જેવું થવા દીધું. હવે આપણે જે કપથી તમે પાણી લીધું હોય, વાટકી કે કપ હોય, એ જ ભરી અને 1 કપ ચણાનો લોટ લેવાનો છે. થોડો થોડો ચણાનો લોટ ઉમેરતા જઈશું અને આ રીતે વેલણના મદદથી સતત હલાવતા રહી ગાંઠા ન પડે એ રીતે આપણે એને મિક્સ કરતા જઈશું. તો હવે 1-2 ચમચી જેટલું 1 કપમાં લોટ બચ્યો છે, તો એ પણ મેં ઉમેરી દીધો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો અહીંયા જો તમને લાગે કે ખીચું ઢીલું રહ્યું છે તો 1-2 ચમચી ચણાનો લોટ તમે વધારે પણ ઉમેરી શકો છો. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે. તો મને 1 કપ ઉપર 1 ચમચી મેં વધારે ચણાનો લોટ ઉમેર્યો છે. મિક્સ કરી દીધું એકદમ સારી રીતે. હવે આપણે એને ઢાંકી દેશું અને સ્લો ફ્લેમ પર. તો આ કઢાઈ જે મેં લીધી છે એ નોનસ્ટિક છે, જાડા તળિયાવાળી છે, એટલે નીચે તવો નથી રાખી રહી. જો તમારી કઢાઈ પાતળા તળિયાવાળી હોય તો નીચે રોટલીનો તવો મૂકવાનો, પછી કઢાઈ મૂકવાની, ઢાંકી અને આપણે એને 5 મિનિટ માટે થવા દઈશું. વચ્ચે આપણે 1-2 વાર એને હલાવીશું એટલે તળિયે બેસી ન જાય. તો ટોટલ મેં એને 5 મિનિટ એકદમ સ્લો ફ્લેમ પર થવા દીધું. ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારી લઈશું. તો આ મિશ્રણ તમે જોઈ શકો છો હવે એકદમ સારી રીતે બફાઈ ગયું છે. 5 મિનિટ માટે આ મિશ્રણને એક બાઉલમાં લઈ લઈશું અને હલકું આપણે એને અડી શકીએ ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. અને જે પેનમાં આપણે ઢોકળી બનાવી છે એમાં આપણે 2 કપ છાશ ઉમેરીશું અને જે આ સાઈડનું મિશ્રણ ઢોકળીનું છે એ પણ સારી રીતે છાશ સાથે મિક્સ થશે અને જે આપણે ગ્રેવી બનાવીશું એ આ મિશ્રણના લીધે થઈને થીક થશે. તો હું એને સાઈડમાં મૂકી દઈશ. ઢોકળીમાં 1 ટીસ્પૂન જેટલું મેં તેલ ઉમેર્યું છે અને ઢોકળીના લોટને એકદમ સારી રીતે મસળી લઈશું. તો લગભગ 3-4 મિનિટ આ રીતે એને મસળશો ત્યારે આવો સ્મૂથ થશે. તો 5-1 મિનિટ જેવું પણ લાગી શકે. જો તમારા પાસે ટાઈમ ન હોય તો મિક્સરમાં 1-2 વાર પલ્સ કરવાનું માત્ર. તો ખાસ ધ્યાન રાખવાનું, બહુ વધારે પલ્સ નહીં કરવાનું, નહીંતર આ લોટ તમારો સોફ્ટ થઈ જશે. તો આ રીતે સ્મૂધ મેં કરી લીધો છે અને આવો ચોરસ લુઓ આ રીતે બનાવી લીધો છે. તો પાટલી કે તમે પ્લેટ ગમે તે લ્યો એને તેલવાળી ગ્રીસ કરી લુઓ મૂકવાનો, વેલણ પણ ગ્રીસ કરી દેવાનું તેલથી અને પછી આ રીતે આપણે એને વણી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવું મેં સ્ક્વેર શેપમાં ટ્રાય કર્યું છે વણવાનું. તો 1-2 મિનિટ જેવું એને આપણે ડ્રાય થવા દઈશું. તો જે મિશ્રણમાં આપણે છાશ ઉમેરી હતી ઢોકળીના મિશ્રણમાં એ પણ તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે, એ તૈયાર છે. અને હવે લસણવાળી ચટણી. તો લગભગ 10-12 જેટલી લસણની કળીઓ મેં દેશી લસણ લીધું છે, તો એ સ્ટ્રોંગ હોય અને એની કળીઓ નાની હોય છે. તો આપણે એમાં 1/2 ટેબલસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી લસણની ચટણી તૈયાર કરી લઈશું. અને હવે મારી પાસે પિઝા કટર છે, એને આપણે તેલવાળું થોડું ગ્રીસ કરવું પડશે અને પછી આ રીતે આપણે ઢોકળીના નાના નાના ચોરસ ટુકડા કરી લઈશું. તમે ગમે તે શેપમાં ઢોકળીના ટુકડા કરી શકો છો. તો આ રીતે ઢોકળીને હવે અલગ કરી લઈશું અને તૈયાર છે અને સાઈડમાં મૂકીશું. હવે ઢોકળીનું શાક વઘારીશું. એના માટે 2-3 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ હલકું ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને 1 મોટી ડુંગળી ઝીણી કાપી ઉમેરી દઈશું. ડુંગળી મીડિયમ હોય તો 1.5 લેવાની અને નાની હોય તો 2 લેવાની. આ રીતે ઝીણી કાપી ઉમેરી ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખી અને ડુંગળીને 3-4 મિનિટ જેવું સાતળી લઈશું. અહીંયા ડુંગળીનો કલર ગોલ્ડન સારો એવો થાય ત્યાં સુધી સાતળશો તો નેચરલી ગળપણ ડુંગળીનું આવશે અને શાકનો સ્વાદ બહુ સારો એવો આવશે. તો આ રીતે ડુંગળીને હું સાતળી લઈશ. ડુંગળી સતળાઈ જાય એટલે વાટેલી લસણ અને લાલ મરચાંની પેસ્ટ છે એ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું અને લસણવાળું મરચાંને પણ લસણની કચાશ નીકળે ત્યાં સુધી સાતળીશું. તો લગભગ 2 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર લાગશે. તો
તો આ રીતે સતત હલાવતા રહી હું એને સાતળી લઈશ. લસણવાળું મરચું આ રીતે સતળાઈ જશે એટલે સારો એવો કલર આવી જશે. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું જ વાપર્યું છે રેસીપીમાં. હવે આપણે એમાં બીજા મસાલા કરી લઈશું. તો એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હળદર, અડધો ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરી મિક્સ કરી દઈશું. અહીંયા તીખું મરચું પણ તમે વાપરી શકો છો. મિક્સ કરી અડધી મિનિટ જેવું સાતળી અને જે છાશ છે ઢોકળીના લોટવાળી એ ઉમેરી દઈશું. અત્યારે ગેસની ફ્લેમ એકદમ મેં સ્લો કરેલી છે, 2-3 મિનિટ સ્લો ફ્લેમ પર થવા દઈશું. સતત હલાવતા રહીશું એક જ દિશામાં અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને હલકું એને ઉકળવા દઈશું. તો જેવું તમને લાગે કે હવે આ મિશ્રણ ઉકળવા લાગ્યું છે એટલે જે ઢોકળી છે આપણે ઉમેરી દઈશું. તો હવે આ મિશ્રણ ઉકળવા લાગ્યું છે, ઢોકળીના પીસીસ આ રીતે અલગ કરી ઉમેરી દઈશું. જો મિશ્રણ ઠંડુ હશે અને ઢોકળી નાખશો તો બધી ઢોકળી તમારી એકબીજા સાથે ચીપકી જશે અને આ રીતે છૂટી છૂટી ઢોકળી નાખવાની. તો અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ હતી, હવે હું ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશ. મિક્સ કરી દઈશું અને હવે જે છાશમાં આપણે ઢોકળીનો લોટ મિક્સ કર્યો હતો એના લીધે થઈને આ ગ્રેવી એકદમ થીક થશે, ઢોકળીના લીધે પણ થીક થશે. ઢાંકી સ્લો ફ્લેમ પર આપણે 10-1 મિનિટ જેવું ઢોકળીને થવા દેવાનું છે. તો મેં 5 મિનિટ જેવું થવા દીધું. વચ્ચે 1-2 વાર મેં એને મિક્સ કર્યું હતું એટલે ઢોકળી છે તળિયે બેસી ન જાય, જો તવો તમારો પાતળા તળિયાવાળો હોય તો. સાથે 1/4 ચમચી જેટલું મીઠું ઢોકળીમાં ઓલરેડી ઉમેર્યું છે. ઢાંકી પાછું આપણે એને 5 મિનિટ સ્લો ફ્લેમ પર થવા દઈશું. ત્યાં સુધીમાં પડવાળા પરાઠાનો લોટ બાંધી અને પરાઠા પણ બનાવી લઈશું. તો એના માટે એક બાઉલમાં 2.5 કપ જેટલું ઘઉંનો લોટ, એમાં 2-3 ટેબલસ્પૂન જેટલી કસૂરી મેથી, 1/4 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટીસ્પૂન અજમો આ રીતે મસળી ઉમેરીશું અને 1-2 ટીસ્પૂન જેટલા સફેદ તલ અને સાથે 2 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું. અને એકદમ સારી રીતે બધી સામગ્રીઓને મિક્સ કરી થોડું થોડું પાણી ઉમેરી અને રોટલીના લોટથી થોડો કઠણ લોટ રહે એવો લોટ આપણે બાંધીશું. તો 2.5 કપ લોટ માટે તમને લગભગ 1 કપ આસપાસ પાણીની જરૂર પડશે. તો આ રીતે મિક્સ કરતા જઈશું અને લોટ હું એકદમ સારી રીતે બાંધી લઈશ. લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. તો થોડું અમથું તેલ ઉમેરી અને લોટને પાછો આપણે કૂણવી લઈશું અને ઢાંકી 5-10 મિનિટ માટે સાઈડમાં મૂકીશું. તો લોટ મેં પહેલેથી જ્યારે ઢોકળીનું મિશ્રણ ઠંડુ થતું હતું ત્યારે જ મેં લોટ બાંધી લીધો છે અને જ્યારે ઢોકળીને ઉકળવા મેં મૂકી ત્યારે સાથે મેં પરાઠા બનાવી લીધા છે. તો લોટ આપણો તૈયાર છે અને હવે એમાંથી આપણે જેવા તમારે નાના મોટા પરાઠા બનાવવા હોય એ રીતે એક લૂવો લઈ લઈશું અને સૂકો લોટ લોયા પર લગાવી અને નાની પૂરીની જેમ વણી લઈશું. વણાઈ જાય એટલે પૂરી પર તેલ લગાવી દઈશું અને થોડો સૂકો લોટ છાંટી અને આપણે એને ટ્રાયંગલ શેપમાં ફોલ્ડ કરીશું. તો આ રીતે મેં તેલ લગાવી દીધું, થોડો લોટ છાંટ્યો, આ રીતે વાળીશું, પાછું આ રીતે એકવાર ફોલ્ડ કરી દઈશું અને હવે આપણે એને વણીશું. તો આ રીતે થોડું મેં એને વણી લીધું અને જો જરૂર લાગે તો લોટ વાપરવાનો, નહીતર ન વાપરો તો પણ ચાલે. તો આ રીતે પરાઠું વણી લીધું છે. તો આ રેસીપીમાં તમે રોટલા કે ભાખરી પણ બનાવી શકો છો, સાદી રોટલી સાથે પણ બહુ સારું એવું લાગે છે. તો પરાઠું વણાઈને તૈયાર છે. રોટલીનો તવો મેં ગરમ કરી લીધો છે. પરાઠું આ રીતે મીડિયમ ફ્લેમ પર 1 સાઈડ 30 સેકન્ડ જેવું શેકીશું, બીજી સાઈડ પણ 30 સેકન્ડ જેવું શેકીશું. થોડા ઘીના ટીપા આ રીતે કે તેલના ટીપા ઉમેરીશું. સાઈડ ચેન્જ કરી ગેસની ફ્લેમ મીડિયમ હાઈ કરી અને સારી રીતે શેકીશું. પાછું ઉપરની સાઈડ ઘી લગાવી સાઈડ ચેન્જ કરી આ રીતે દબાવી સારી એવી ડિઝાઇન આવી જાય ત્યાં સુધી આપણે પરાઠાને શેકી લઈશું. તો આ રીતે બધા પરાઠા શેકીશું અને સાથે સાથે આપણે શાક પણ આપણું બનીને બીજા ગેસ પર તૈયાર થઈ ગયું છે. તો આ રીતે મેં પરાઠા પણ સાથે બનાવ્યા છે, શાક પણ સાથે બનાવ્યું છે. 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી, ઝીણા કાપેલા લીલા ધાણા અને 1/2 ટીસ્પૂન કિચન કિંગ મસાલો, એનો હોય તો સાદો ગરમ મસાલો 2-3 ચપટી જેટલો જ ઉમેરવાનો. મિક્સ કરી દઈશું અને આપણું આ ગરમ ગરમ ઢોકળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો ગ્રેવી પણ એની એકદમ જાડી એવી થઈ ગઈ છે. જો ભાત સાથે તમારે આ ઢોકળીનું શાક ખાવું હોય તો રસો થોડો તમારે પાતળો રાખવાનો, તો ગરમ પાણી તમે થોડું ઉમેરી શકો છો. તો ઢોકળી પણ એકદમ સારી રીતે થઈ અને થોડી ફૂલી ગઈ છે. તો ઢોકળી પણ એકદમ સારી રીતે થઈ ગઈ છે.
ગરમ ગરમ ઢોકળીના શાકને સર્વિંગ પ્લેટમાં કાઢીશું, સાથે પરાઠા અને થોડું કચુંબર. તો તમને જે રીતે ફાવે એ રીતે તમે રોટલા, રોટલી, ભાખરી કે એકલી રોટલી સાથે, જો કાંઈ ઘરમાં શાક ન હોય તો ઝટપટ બનાવી આ કાઠિયાવાડી રીતે ઢોકળીનું શાક ઢાબા જેવું તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તમને આ રેસિપી કેવી લાગી તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો તમને આ રેસિપી ગમી હોય તો આ રેસિપીને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.